अगर बात करिए तो आम आदमी पार्टी द्वारा प्रेस कॉन्फ्रेंस योजवामां आवी हती। मावઠાથી થયેલ નુકસાન અંગે વળતર નથી આપવામાં આવ્યું। સીએમ અને કૃષિ મંત્રીએ હજુ સુધી કોઈ જાહેરાત નથી કરતી। દક્ષિણ ગુજરાતમાં કેરી અને ચીકુના પાકને પણ નુકસાન થયું છે। સૌરાષ્ટ્ર અને આ સાથે જ દરિયાકાંઠા વિસ્તારમાં તો બીજી બાજુ ગીર અમરેલી જૂનાગઢમાં કેસર કેરીના પાકને નુકસાન થયું છે। મધ્ય ગુજરાતમાં અનેક જગ્યા ઉપર કેળાના પાકને પણ નુકસાન થયું છે તો કેળાના છોડ પણ પડી ગયા છે। ખેડૂતોની મોડી વેચવા કાઢેલી ડુંગળી પણ ખરાબ થઈ ગઈ છે। તો આ સાથે જ વરસાદનું બહાનું કરીને એપીએમસીમાં નથી આપતો સારો ભાવ। તો આ સાથે જ પંજાબમાં સરકારે તાત્કાલિક ખેડૂતો માટે જાહેરાત કરી છે। ગુજરાતમાં પણ સરકાર તાત્કાલિક ધોરણે ખેડૂતો માટે જાહેરાત કરે તેવી માંગ પણ કરી। નમસ્કાર મિત્રો, આમ આદમી પાર્ટીની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું સ્વાગત છે। આપના માધ્યમથી આજે ગુજરાતની જનતાને બે મોડેલ બતાવવા માંગીએ છીએ। વિધાનસભામાં જે આંકડાઓ રજૂ થયા એ પ્રમાણે પોતાને સંવેદનશીલ કહેતી સરકારની સંવેદનાના રોમ રોમ કેટલો ભ્રષ્ટાચાર વાપેલો છે એના આંકડા વિધાનસભાના રેકોર્ડ પર આવ્યા છે। 2021ની સરખામણીમાં 2022માં માત્ર એક જ વર્ષમાં વીજળીના ભાવોમાં 32% વધારો થયો છે। ખાનગી પાવર પ્લાન્ટો પાસેથી જે વીજળી ખરીદાય છે અને દર 2-3 મહિને એકવાર આપણને ફ્યુઅલ સરચાર્જમાં વધારાના જે સમાચાર મળે છે એ સરવાળો માત્ર એક વર્ષના ગાળામાં 32% વધી ગયો। પાવર પ્લાન્ટોને એક વર્ષ દરમિયાન ગુજરાત સરકારે 20,500 કરોડ રૂપિયા ચૂકવ્યા વીજળીના યુનિટ જે ખરીદ્યા એની સામે। પ્રતિ યુનિટ એક વર્ષમાં જે 3 મોટા ખાનગી પાવર પ્લાન્ટોને ગુજરાત સરકારે વધારો આપ્યો છે એ વધારો ખાસ ધ્યાનાકર્ષક છે, જે આપના માધ્યમથી હું ગુજરાતની જનતા સામે મૂકવા માગું છું। એસઆર પાવર પાસેથી 2021માં 1.49 રૂપિયાના ભાવે યુનિટ ખરીદાતું હતું। 2022માં એ 6.32 રૂપિયાનું એક યુનિટ થઈ ગયું। એસઆર પાસેથી ખરીદાતી વીજળીના યુનિટોમાં 225% વધારો કર્યો। આંકડો સામાન્ય માણસના ખિસ્સામાંથી 10 પૈસા 12 પૈસા 15 પૈસા તરીકે લેવાય છે અને સરવાળે કેટલી મોટી રકમ કોના ખિસ્સામાં જાય છે એ ખૂબ સમજવા જેવું છે।